ઓબ્વિયસલી કાઉન્સેલિંગ, પેશન્ટને સમય આપવું એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે હમણાં ઘણી વખતે એવી રીતે હોય છે કે 10 વર્ષની છોકરીને પણ પીરિયડ્સ આવી જાય છે. જી 9 years 10 yearsની છોકરીઓને પીરિયડ્સ આવે છે. એમના પેરેન્ટ્સ પછી ચિંતા કરીને આપણા ઓપીડીમાં આવતા હોય છે. સો એમને આપણે સમજાવવું પડે, પ્રોપર કાઉન્સેલિંગ કરવું પડે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારા જ પોડકાસ્ટ ધ ગાઈડિંગ વોઇસ નવી દિશા નવો રસ્તોમાં. મિત્રો, આજે જે પ્રતિભાશાળી વ્યક્તિને આપણે મળવાના છે તેઓએ પોતાના જ્ઞાન, સેવા અને સંવેદના દ્વારા હજારો મહિલાઓના જીવનમાં એક નવી આશા જણાવી છે. જી હા, હું વાત કરું છું ડોક્ટર અર્ચના શાહની. તેઓ ગોલ્ડ મેડલિસ્ટ છે, કેન્સર સર્વાઈવર છે. તેઓ સાનિધ્ય મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ડાયરેક્ટર પણ છે. મિત્રો, તેઓએ અનેક દંપતીઓના જીવનમાં બાળકોના સુખ તો લાવ્યા જ છે, પણ સાથે સાથે કોરોના પીરિયડમાં પણ કોરોના વોરિયર તરીકે અનેક મહિલાઓને સુરક્ષિત મધરહુડ પણ આપી છે. મિત્રો, 3 દાયકાઓથી પણ વધારે તેઓ ગાયનેકોલોજિસ્ટ અને રિપ્રોડક્ટિવ હેલ્થ સેન્ટરમાં પોતાની અદ્ભુત સેવાઓ આપી રહ્યા છે. मेरा नाम भानुप्रिया कोलेकर है और हम लोग अहमदाबाद अभी हार्डली 8 या 9 मंथ से शिफ्ट हुए हैं. सो हम लोग मेरी प्रेगनेंसी के 5th या 6th मंथ से सानिध्य हॉस्पिटल में आ रहे हैं. सो डॉक्टर अर्चना शाह से ट्रीटमेंट हुआ मेरा एंड यहाँ का स्टाफ एंड डॉक्टर अर्चना शाह बहुत ही अच्छे हैं. हॉस्पिटल का इंफ्रास्ट्रक्चर भी बहुत अच्छा है एंड अभी आज 26 सितंबर ना आज डिलीवरी हुआ. सो द बेबी इज़ फाइन. डिलीवरी नॉर्मल होना था लेकिन वो डायलेशन नहीं हो पाया तो फिर वी वेटेड फॉर क्वाइट सम टाइम, लेकिन फिर वी वेंट फॉर सी सेक्शन. तो नाउ आई एम फीलिंग बेटर एंड द बेबी इज़ आई थिंक 3.2 kgs. So the baby is also doing well. I am feeling better and the staff is very friendly and doctor ka follow up is also very nice. She's very friendly and very helpful. Doctor is Dr. Archana Shah and Sanidhya Multi Speciality Hospital. So it was a very nice experience. તો ચાલો મળીશું, જાણીશું તેમની જર્ની વિશે, તેમના જીવન વિશે અને તેમના મેડિકલ ફિલ્ડ વિશે. તો સૌથી પહેલા સ્વાગત કરીશું ડોક્ટર અર્ચના શાહનું. નમસ્કાર મેડમ, કેમ છો? વેલકમ, હાર્ટી વેલકમ ટુ આવર શો. થેન્ક યુ ચંદાબેન. હા, ઘણા સમયથી ફોન પર વાતચીત થતી હતી, પણ આજે રૂબરૂ થવાનો ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી મારા માટે કહીશ કે તમારી સાથે આજે ઘણી બધી વાતો, ઘણી બધી ચર્ચા, મહિલાઓના હેલ્થ ઇશ્યુઝ, બધી ચર્ચા આપણે રસપ્રદ ચર્ચા કરવાના છે, જે ઓડિયન્સને, આપણા લિસનર્સને ખૂબ ખૂબ મદદરૂપ બનશે. સો વન્સ અગેન હાર્ટી વેલકમ ઓન અવર શો. આઈ એમ ઓલ્સો લુકિંગ ફોરવર્ડ ટુ ધીસ ડિસ્કશન. મેડમ, તમે સૌથી પહેલા તમારા બાળપણથી લઈને મેડિકલ ફિલ્ડ સુધીના જે સફર છે તમારું, એના પ્રત્યે અમારા દર્શકોને જણાવશો. તમે તો એકદમ મારી યાદ તાજા કરી દીધી છે. મારું જન્મ છે ને દિલ્હી થયું. તો બેઝિકલી હું નોન ગુજરાતી છું. થોડુંક મારું ગુજરાતીમાં તમને એક્સેન્ટ Okay. પણ લાગશે. સો હું એક કન્ઝર્વેટિવ મારવાડી અગ્રવાલ ફેમિલીથી બિલોંગ કરું છું. પણ હવે ગુજરાત મારું કર્મભૂમિ થઈ ગઈ છે. સો મારું જન્મ થયું દિલ્હીમાં અને અમારું એક મોટું જોઈન્ટ ફેમિલી હતું. દાદા, કાકા, બધા તાઉજી, ચાચાજી ને બધા. હવે જેમ જેમ મારું એજ્યુકેશન થવા માંડ્યું તો શું થયું કે હું સ્કૂલમાં હાયર સેકન્ડરી આવી ત્યારે મારું થોડુંક આઈ વોઝ ફ્રોમ અ બિઝનેસ ફેમિલી, એટલે આખી ફેમિલી વોઝ બિઝનેસ ઓરિએન્ટેડ. સો મને થોડુંક મેડિકલમાં જવાનો ઈચ્છા થઈ જાતે જ, અને મેં મારા પેરેન્ટ્સને એ જાહેર કર્યું. મારા દાદા હતા, જોઈન્ટ ફેમિલીના વડીલ જે હોય દાદા, તો કે લड़की होके तू डॉक्टर बन के क्या करेगी, तेरे पैसे से तो घर थोड़ी चलेगा, दैट काइंड ऑफ अ थिंग. 50 વર્ષ આઈ મીન 40 વર્ષ જૂની આ વાત છે. તો પણ મારા પેરેન્ટ્સ દે વોન્ટેડ કે નહીં ચલ, તારે આ કરવું છે તો દે સપોર્ટેડ મી ઇન માય સ્ટડીઝ.
અને જેમ જેમ પછી આગળ વધી તો પછી આઈ વોઝ ધ ફર્સ્ટ ડોક્ટર ઇન માય ફેમિલી. ઓકે, ધેટ્સ ગ્રેટ. એ ફિલિંગ કેવી લાગે આ મોટા પરિવારમાં પહેલી વાર કોઈ મારવાડી પરિવાર જેમ તમે કીધું ને એમાં ફર્સ્ટ ડોટર ટુ બી ઇન ધ ફિલ્ડ ઓફ મેડિકલ બિંગ ડોક્ટર, અને તમે તો ગોલ્ડ મેડલિસ્ટ પણ છો, ઘણા બધા નેશનલ અને ઇન્ટરનેશનલ એવોર્ડ્સ પણ તમને મળ્યા છે. એ ફિલિંગ કેવી લાગે છે? અત્યારે તો આ હું પોઝિશન પર છું તો મારા ફેમિલીમાં મેં એક એક્ઝામ્પલ સેટ કર્યું, એક પ્રેસિડેન્ટ સેટ કર્યું. સો મારા પછી તો ઘણી બધી ગર્લ્સ ઇન માય ફેમિલી ઓલ્સો હેવ નાઉ ગોટ એજ્યુકેટેડ, અને આગળ છોકરાઓ પણ અત્યારે નોન બિઝનેસ પ્રોફેશનલ એ લોકોએ આ સ્ટ્રીમ પિકઅપ કર્યું. બટ જ્યારે નવા નવા ડોક્ટર બન્યા હતા ને તો ઘરમાં બધા આપણને બહુ રિસ્પેક્ટ આપે कि अरे कुछ भी होगा ना तो જી अर्चना से पूछेंगे, कजिन्स ने બધા. તો એમાં મારા બ્રધરને બહુ જેલસી થતી હતી કે ફેમિલીમાં ખાલી अर्चना को ही सब पूछते हैं, मेरे को तो कोई पूछता ही नहीं है. सब अर्चना अर्चना करते हैं. हाँ, सब अर्चना अर्चना करते हैं, हमको तो कोई पूछता ही नहीं है कि हमारी फैमिली में खाली एक अर्चना ही पड़ी है क्या, दैट काइंड ऑफ. दिस वाज ऑल जोक्स अपार्ट, वो सिबलिंग राइवलरी सब चलती थी. पर धीरे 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 फिर आके જી आई एम हैप्पी कि मैंने एक फैमिली में प्रेसिडेंट सेट किया, जिससे दूसरे मेरे जो कजिन्स हैं, सिबलिंग्स हैं, उनके लिए इट बिकम इजी. एंड फिर तो अब तो फैमिली में बहुत सारे डॉक्टर्स भी हो गए हैं, इंजीनियर्स भी हो गए हैं, काफी लोग हैं. મેડમ ગુજરાતી હા, એ તમે મારી બાળપણની વાતો કરી વાંધો નહીં, એટલે edit હું થઈ. હિન્દીમાં જતી રહી. એડિટ થઈ યસ યસ, બોલો બોલો. એડિટ થઈ જશે, વાંધો નહીં આવે. એઝ અ ગાય ફરીથી રિપીટ કરવા માંગશો તમે ગુજરાતીમાં? કઝિન્સ નું જે કીધું એ તમે ગુજરાતીમાં લઈ લો. હા, એટલે કઝિન્સ પછી હું ખુશ છું કે મારા કઝિન્સ મને જોઈને, હવે મારા ઘણા બધા કઝિન્સ છે મારા ફેમિલીમાં જે અધર દેન બિઝનેસ, સો ડોક્ટર્સ પણ છે, એન્જિનિયર્સ પણ છે. સો આઈ એમ હેપી કે મેં એ લોકો માટે એક એક્ઝામ્પલ રાખ્યું છે. સેટ કર્યો છે. રાઈટ રાઈટ. એઝ અ ગાયનેકોલોજિસ્ટ તમે આજે ઘણી બધી મહિલાઓથી જોડાયા હશો, પણ જે મહિલાઓના કોમન હેલ્થ ઇશ્યુઝ છે એ તમે શું જોવા મળે છે? કયા પ્રકારના હેલ્થ ઇશ્યુઝ તમે જુઓ છો? મને ઓલમોસ્ટ એઝ અ ગાયનેકોલોજિસ્ટ, વિમેન્સ હેલ્થ સ્પેશિયલિસ્ટ ઓલમોસ્ટ 30 વર્ષ થયા પ્રેક્ટિસને. શરૂઆતમાં હું મેડિકલ કોલેજ જોડે સંકળાયેલી હતી એઝ એન અસિસ્ટન્ટ પ્રોફેસર, અને હવે 25 વર્ષથી ઓલમોસ્ટ ઇન્ટુ પ્રાઇવેટ પ્રેક્ટિસ. હવે હજી આજની ડેટમાં, કારણ કે જેમ જેમ 25 યર્સમાં અમારી પ્રેક્ટિસ બદલાઈ છે, પેશન્ટ્સનો એટીટ્યુડ, પેશન્ટ્સનો સિનેરિયો બદલાયું છે, પણ એક વસ્તુ જે બદલાઈ નથી એ છે કે મહિલાઓ છે ને એમના હેલ્થ પ્રતિ જાગૃત નથી. એટલે સપોઝ એમના હસબન્ડને કાંઈ પણ પ્રોબ્લેમ થાય ને તો તરત ડોક્ટરની અપોઇન્ટમેન્ટ મળી જાય. પણ એમનો પ્રોબ્લેમ આવે, સપોઝ જી. મેં એમને કીધું હોય કે તમારે ઓપરેશન કરાવવાનું છે, ગર્ભાશયનું ઓપરેશન કરાવવાનું છે, નહીં મારી ફેમિલીમાં આ છે, મારી ફેમિલીમાં આ છે, એટલે બધું સેટ કરીને દેન હર નંબર વિલ કમ ફોર ધ સર્જરી. એટલે એ હજી છે, એટલે પ્રાયોરિટી નથી. એને માસિક વધારે આવે છે, બ્લીડિંગ છે, એની સર્જરી ઇમ્પોર્ટન્ટ છે. એ સર્જરી હોય, એબોર્શન હોય, કંઈ પણ મેડિકલ રિલેટેડ હોય, અથવા એક સિમ્પલ ડોક્ટરની વિઝિટ હોય, તો પણ એ મહિલાઓ છેક સુધી વેઇટ કરશે અને પછી જ ડોક્ટર પાસે આવશે. જી સો આપણે કહીએ છીએ ને કે ફ્લાઇટ્સમાં પણ અનાઉન્સમેન્ટ થાય છે કે ઇન કેસ ઓફ એન ઇમરજન્સી તમે ઓક્સિજન માસ્ક પહેલા પોતાને લગાવો, પછી બીજાને લગાવો. તો સેમ વસ્તુ જી હોવી જોઈએ. આજે મહિલાઓ છે, આપણે છે, એ આપણે પરિવારના સેન્ટર બિંદુ છે. સો આપણે જ સ્વસ્થ નહીં હોઈએ તો આપણે બીજાનું ધ્યાન કેવી રીતે રાખી શકીએ? સો આ એક જે મારી પ્રેક્ટિસમાં મેં જોયું કે હજી છે. અને સેકન્ડ વસ્તુ કે પ્રેગ્નન્સી અને ચાઇલ્ડ બર્થ, આ બે પ્રત્યે જે આપણા જૂના મિથ્સ છે, હજી છોકરીઓ બધી ભણી લીધું છે, કેરિયર પણ કરે છે, દે આર વર્કિંગ, સ્ટીલ જે આપણે ડિલિવરી પછીની મિથ્સ હોય એ હજી આજના જમાનામાં 2025માં ઘણા બધા પરિવારોમાં છે.
જી બિલકુલ છે, સાચી વાત છે. એજ્યુકેશન બહુ આગળ વધી ગયું છે, પણ લોકોની જે માનસિકતા છે, જે ફિલોસોફી છે, એ હજી પણ ક્યાંક ને ક્યાંક એમાં સુધારો લાવવા માટે પ્રયાસ કરવા જોઈએ. વાત કરીશું આપણે, જેમ તમે કીધું કે મહિલાઓ આજે પોતાના હેલ્થને એટલી બધી પ્રાયોરિટી નથી આપતા, પણ ક્યારેક ક્યારેક એવું પણ જોવા મળે છે કે મહિલાઓ કાં તો પોતાના હેલ્થ ઇશ્યુઝને છુપાવતા હોય છે, કાં તો પછી એ લોકો લેટ ચેકઅપ કરાવવા માટે જતા હોય છે. તો આના પાછળ મુખ્ય કારણ શું છે? આના પાછળ મુખ્ય કારણ એ જ છે કે મહિલાઓ એવું સમજે છે કે એમની પ્રાયોરિટીઝ આર ફેમિલી, પરિવાર છે, એમની હેલ્થ એમની પ્રાયોરિટી નથી. હમણાં લાસ્ટ વીક જ જી. એક મારા કોઈક ફ્રેન્ડ સર્કલમાં જ એક બેન આયા અને એમને છે ને બ્રેસ્ટમાં ગાંઠ હતી. મેં તપાસ કરી, ઘણી મોટી ગાંઠ જી. હતી. મેં કીધું કેટલા વખતથી છે? તો કે મેડમ આમ તો મને ખબર છે 6 મહિનાથી છે ગાંઠ. હવે ચંદાબેન સાંભળવા જેવું છે. જી. કે 6 મહિનાથી છે, પણ ઘરમાં એક મેરેજ લીધેલા હતા, આ હતું. તો મેં કીધું આ બધું પતી જાય. એટલે ઘરમાં એક મેરેજ હતા, એમને કંઈક ઘરનું વાસ્તુ હતું, કોઈક દેરાણી જેઠાણીમાં ઘરનું વાસ્તુ હતું, કે બધા ફંક્શન્સ પતી ગયા અને પછી હવે હું ડોક્ટરને બતાવવા આવી. સો ધીસ ઇઝ ધ એટીટ્યુડ ઓહો. કે એટલે બીજા બધા કાર્ય સંપન્ન કરીને પછી પોતાની જાતને તમે યસ, મહત્વ આપો છો. હા, એટલે પ્રાયોરિટી કોણ છે? પ્રાયોરિટી બીજા બધા છે અને હું પ્રાયોરિટી છેલ્લે છું. એટલે મહિલાઓ ક્યાંય ને ક્યાંય પોતાની ફેમિલીને ફર્સ્ટ ઇમ્પોર્ટન્સ આપે છે અને પોતાના હેલ્થને, મેન્ટલ હેલ્થ હોય કે ફિઝિકલ હેલ્થ હોય, એ પાછળ બહુ પાછળ હું કહું છું અવેરનેસ બહુ આવી છે. આજે યોગા છે, ઘણા બધા જીમ જાય છે, બહુ ઘણું બધું છે, ડાયટિશિયનને પણ કન્સલ્ટ કરતા હોય છે. પણ છતાંય એમ લાગે છે તમારી વાતો પણ કે 2025માં આપણે જીવીએ છીએ, છતાંય મહિલાઓને પોતાના હેલ્થને હજી વધારે પ્રાયોરિટી આપવી જોઈએ. હું વાત કરીશ કે તમારા લાઈફમાં ટફેસ્ટ કેસ કયો રહ્યો અને કેવી રીતે તમે એમને હેન્ડલ કર્યું? આ તો 25 વર્ષ પ્રેક્ટિસ પછી તમે મને આ પ્રશ્ન પૂછશો તો મને એકચ્યુઅલી યાદ કરવું પણ બહુ મુશ્કેલ છે. કારણ કે સી ઓલ કેસીસ આર ચેલેન્જિંગ ફોર અસ. મેડિકલ ફિલ્ડ એક એવી ફિલ્ડ છે યસ. કે કોઈ પણ પેશન્ટ સેમ નથી હોતું. એની બીમારી સેમ હોય. સપોઝ મારે સિઝેરિયન કરવાનું હોય તો મારા માટે દરેક પેશન્ટ ડિફરન્ટ છે. અને જેમ જી. જેમ અમે સિનિયર થતા જઈએ, અત્યારે હું એ સ્ટેજ પર છું કે હું મારા અસિસ્ટન્ટ ડોક્ટરને કહું કે આપણે ત્યાં તો કોઈ સિમ્પલ પેશન્ટ આવતા જ નથી. બધા હાઈ રિસ્ક પ્રેગ્નન્સીઝ વાળા કે હાઈ રિસ્ક સર્જરીઝ વાળા પેશન્ટ આવે છે. સો ઇટ ઇઝ લાઈક જી. દેટ. તો એક પેશન્ટ મારે કંઈક કરવું હોય તો ઇટ બીકમ્સ વેરી ડિફિકલ્ટ. બટ હા, એક મને રાજસ્થાનનું પેશન્ટ યાદ આવે છે. એને છે ને 3 એબોર્શન્સ થયા હતા અને એને 1.5-2 મહિના થાય ને એબોર્ટ થઈ જાય પેશન્ટ. પછી પેશન્ટ કેમ ટુ અસ. પછી મેં છે ને એનું વર્કઅપ કર્યું, આ કર્યું. પછી એમાં છે ને અમે લોકો એક લો ડોઝ હેપારિન ઇન્જેક્શન્સ ચાલુ કરતા હોઈએ છે. એ ચાલુ કર્યા. એ ઇન્જેક્શન્સ એને રોજ લેવાના 9 મહિના સુધી. અને શી હેડ અ લાઈવ હેલ્ધી મેલ ચાઇલ્ડ. એને છે ને બાબો આવ્યો. હવે એ જે પેશન્ટની ખુશી છે, એ જે પેશન્ટની ખુશી છે ને, એ બધા રીતે આમ હજી પેશન્ટ એના બાળકનું બર્થડે આવે ત્યારે મને યાદ કરે. સો આ અમારી પ્રેક્ટિસમાં જે ફર્ટિલિટી પ્રેક્ટિસ હોય કે અમારે જે ઓબ્સ્ટેટ્રિક પ્રેક્ટિસ હોય, એ એક બહુ રિવોર્ડિંગ પ્રેક્ટિસ છે. એટલે પેશન્ટ લિટરલી અમારા પગે પડતા હોય છે અને અમુક પેશન્ટ તો એવું કે ડોક્ટર તમે જ અમારા માટે ભગવાન છો. એકચ્યુઅલી ઇટ ઇઝ નોટ લાઈક દેટ. અમે જે કરીએ છીએ ઇટ ઇઝ અમારું નોટ લાઈક ધેટ, બટ યસ. જી, તમે જીવન દાન આપો છો અર્ચના મેડમ. અમે બાળકને પણ નિમિત્ત થઈએ. બચાવો છો, મહિલાને માને પણ બચાવો છો, બંને સેફ હોય છે. તો યસ, અમે કીધું છે નિમિત્ત બની ડોક્ટર્સ આર શકીએ છીએ. નેક્સ્ટ ટુ ગોડ, તો એમ જ નહીં કીધું. નહીં, સી અમે અમારું એક્સપિરિયન્સ, અમારું જે સ્ટડીઝ છે, વી યુઝ ઇટ ઇન પ્રોપર એથિકલ વે અને હોપફુલી વી ગીવ ગુડ રિઝલ્ટ ટુ ધ પેશન્ટ. જ્યાં તમે ચેલેન્જિંગ જી. કેસની વાત કરી, એઝ અ ગાયનેકોલોજિસ્ટ, ઇનફેક્ટ બધા જ ગાયનેકોલોજિસ્ટ માટે મોટામાં મોટું જે નાઇટમેર કહીએ ને, ઇઝ પોસ્ટપાર્ટમ બ્લીડિંગ. એટલે ઘણી વખતે પેશન્ટને નોર્મલ ડિલિવરી હોય કે સિઝેરિયન હોય તો એકદમથી બ્લીડિંગ ચાલુ થઈ જાય, જ્યાં પેશન્ટનું રિસ્ક, એની લાઈફનો રિસ્ક થાય અને અમારે ઘણા બધા બોટલ બ્લડ મંગાવવા પડે, આ કરે. તો
એવા જે છે ને એ જે પેશન્ટો હોય, સપોઝ વર્ષે મારી પાસે 1 કે 2 પેશન્ટ આવા આવતા હોય અને એમનું જે અમે જીવ બચાવ્યું છે ને, that gives us the maximum satisfaction. એટલે પોસ્ટપાર્ટમ That is job. હેમોરેજ બ્લીડિંગના જે પેશન્ટો હોય એમાં જ્યારે અમે સારું આઉટકમ એમને આપી શકીએ છે, એ એઝ અ ડોક્ટર જી. મોસ્ટ ચેલેન્જિંગ કેસીસ હોય છે. જી. પણ જ્યારે બે સેફ હોય છે તો કેવી ખુશી, પરિવારને તો ખુશી હોય જ છે. મેં ઘણી વાર જોયો છે જે ટીમ હોય છે, જે મેડિકલ ટીમ પણ હોય છે, જે સ્ટાફ હોય છે તમારું, એ પણ ગદગદ થઈ જાય છે કે નહીં બંને સુરક્ષિત છે. That is something which is not to be expressed in words sometimes. નહીં, ડેફિનેટલી પેશન્ટ 3 વર્ષ 5 વર્ષ પછી પણ આવે ને હોસ્પિટલ, તો જૂનો સ્ટાફ હોય ને, મેડમ ये वो वाला पेशेंट है जिन्हें આપણે 10 બોટલ બ્લડ ચડાયા था, that kind of a thing. કરેક્ટ. એટલે સ્ટાફને પણ યાદ હોય, ડોક્ટરને. ડોક્ટર ચલો પોતાની પ્રેક્ટિસમાં ઘણા બધા એવા કેસીસ હેન્ડલ કરી દેતા હોય તો આગળ લાઈફ મૂવ ઓન કરવાના હોય, પણ પેશન્ટને યાદ હોય, માને યાદ હોય કે ના એ જ ડોક્ટર છે. મેડમ, હું એક પ્રશ્ન અહીંયા એવું લેવા માંગીશ કે આજકાલ જે મોડર્ન લાઈફસ્ટાઈલ છે, બરોબર, મહિલાઓમાં સ્ટ્રેસ દેખાય છે અને લેટ પ્રેગ્નન્સી, આ ત્રણેય ફેક્ટર્સ જે મહિલાઓના રિપ્રોડક્ટિવ હેલ્થ માટે શું અસર દેખાય છે, આ ત્રણેય ફેક્ટર્સ? ઇનફેક્ટ જે મોડર્ન લાઈફસ્ટાઈલ અને સ્ટ્રેસ જે તમે વાત કરી, એ મહિલાઓના જી. હેલ્થમાં એક મોટો પ્રોબ્લેમ સર્જે છે. અત્યારે જે બધા કેસીસ અથવા જે બીમારીઓ વધી રહી છે એના પાછળ ડોક્ટર જવાબદાર નથી. એટલે પેશન્ટ્સ કે મેડમ આઈવીએફ આટલું બધું વધી ગયું છે, આ વધી ગયું. ઇટ ઇઝ આફ્ટર ઓલ તમારી લાઈફસ્ટાઈલ, તમારો સ્ટ્રેસ. હવે આમાં એવું છે, સપોઝ હું સ્ટ્રેસ, લાઈફસ્ટાઈલ, તમારું ડાયટ, લેક ઓફ એક્સરસાઇઝ, લેટ મેરેજીસની વાત કરું તો અર્લી એજમાં એ તમને પીસીઓડી અને હોર્મોનલ પ્રોબ્લેમ્સ કરે છે. હું મિડલ રિપ્રોડક્ટિવ એજની વાત કરું તો ઇન્ફર્ટિલિટી ના ઇશ્યુઝ થતા હોય છે. તમને જાણીને સરપ્રાઇઝિંગ લાગે કે આ અનહેલ્ધી લાઈફસ્ટાઈલ અને સ્ટ્રેસ એ લેટર ઓન આફ્ટર ધ એજ ઓફ 40 તમને કેન્સર પણ લાવી શકે છે. તમે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, આ બધી ક્રોનિક બીમારીઓ લાવી શકે છે. એટલે આપણો બેઝ છે, કોઈ પણ બીમારીનો જે બેઝ છે, આફ્ટર ઓલ ઇઝ યોર હેલ્ધી લાઈફસ્ટાઈલ, પ્રોપર સ્લીપ, સ્ટ્રેસને કંટ્રોલ કરવું, આ બધું બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. જી, બિલકુલ સહી. જેમ તમે વાત કરી પીસીઓડી અને ઇન્ફર્ટિલિટી, હું ત્રીજી વાત એમાં ઉમેરીશ, મેન્સ્ટ્રુઅલ ઇશ્યુઝ. આ ત્રણેયમાં હજી પણ સામાન્ય લોકોમાં મિથ છે, મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ છે, એને કઈ રીતે દૂર કરવા? ઓબ્વિયસલી કાઉન્સેલિંગ, પેશન્ટને સમય આપવું એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે હમણાં ઘણી વખતે એવી રીતે હોય છે કે 10 વર્ષની છોકરીને પણ પીરિયડ્સ આવી જાય છે. 9 years, 10 yearsની છોકરીઓને પીરિયડ્સ આવે છે. એમના પેરેન્ટ્સ પછી ચિંતા કરીને આપણા ઓપીડીમાં આવતા હોય છે. સો એમને આપણે સમજાવવું પડે, પ્રોપર કાઉન્સેલિંગ કરવું પડે. અને લાઈક હું તો મારા હોસ્પિટલમાં ડાયટિશિયને રાખું છું, એક યોગા થેરાપિસ્ટ પણ રાખું છું. મારા ઇન્ફર્ટિલિટીના ઘણા બધા પેશન્ટ્સ એવા હોય કે એ લોકોનું વજન વધારે હોય. સો દવા સાથે સાથે એમને આ બધી અમે એને કહીએ છીએ હોલિસ્ટિક કેર. હોલિસ્ટિક કેર એટલે નોટ ઓનલી મેડિસિન્સ, ધ એન્ટાયર, ધીસ ઇઝ વેરી મચ રિક્વાયર્ડ. અને એ જો આ બધું કરે તો મેડિસિન્સની કે ફર્ટિલિટી ટ્રીટમેન્ટની અથવા આઈવીએફની એમને ઝડપી રિઝલ્ટ મળે. કોઈ પણ બીમારી હોય ને એના માટે આપણે એક મલ્ટીડિસિપ્લિનરી એપ્રોચની જરૂર છે. એટલે એ તમે કઈ રીતે પેશન્ટને એક્સપ્લેન કરો છો? અમારી પાસે છે ને, મારા ટેબલ પર એક ટેબ્લેટ ફોર્મ પર છે. સો મારી પાસે વિડીયોઝ છે. સો ધેટ ઇઝ વન વે. ગિવિંગ ધેમ ટાઈમ ઇન ધ ઓપીડી, ધેટ ઇઝ સેકન્ડ. પછી છે ને, અમે હોસ્પિટલમાં એક નાનું સેમિનાર રૂમ રાખ્યું છે. તો પીસીઓડી ના પેશન્ટ્સ હોય તો હું દાખલા તરીકે 10 છોકરીઓને ભેગું કરું. હું કહું કે મહિનાના 4th સેટરડે વી વિલ ટેક અ સ્મોલ લેક્ચર અબાઉટ પીસીઓડી. તો એ 8-10 છોકરીઓ ભેગી થાય તો હું, મારી અસિસ્ટન્ટ ડોક્ટર હોય, એ હોય, તો અમે લોકો એમને પીસીઓડી માટેની સ્લાઇડ્સ બતાવીએ અને દેન વી હેવ અ ડિસ્કશન. સો એ જે ગ્રુપ ડિસ્કશન્સ હોય ને, છોકરીઓને પણ થાય કે હું એકલી પીસીઓડી ની પેશન્ટ નથી.
અને બધાને જે ઇશ્યુઝ હોય એ તમે એટલે ઓપન ડિસ્કસ કરી ડિસ્કશન શકો છો. કરી શકાય, રાઈટ? હા, જેમ તમે કીધું નાની નાની બાળકીઓ આજકાલ અને આ એક અજીબ થઈ ગયું છે. મને પણ ઘણી વાર વિચાર ચાલે છે કે નાની બાળકી 10 વર્ષની 11 વર્ષની એને શું સમજાવું, કઈ રીતે સમજાવું, કેટલું ટફ પડતું હશે એક મા માટે પણ. અને એના પછી એના વિચારો પણ બદલી જાય કે મારી બાળકી બહાર જાય છે કે શું છે. કઈ રીતે કાઉન્સેલિંગ કરો છો મેડમ આપ 10-11 વર્ષની બાળકીને સમજાવું? આપણે એવું માનીએ છીએ કે એ બાળકી છે, પણ ચંદાબેન અહીંયા હું એક વસ્તુ તમને કહેવા માંગુ છું કે હવેના જે છોકરાઓ છે, કદાચ તમારી મારી જનરેશનમાં જ્યારે અમે 10 વર્ષના હતા ને આપણને આટલી સમજણ નહીં હતી. પછી હવેના છોકરાઓ પાસે ફોન છે, ઇન્ટરનેટ છે, ઇવન Yes. સ્કૂલોમાં ફોન્સ આપે છે. ઓલ ધ એજ્યુકેશન ઇઝ નાઉ ઓન ટેબ્લેટ બેઝડ. સો આ લોકો પાસે એક્સપોઝર વધારે છે. ઇનફેક્ટ યુ વિલ બી સરપ્રાઇઝ કે અગર મેન્સ્ટ્રુએશન વિશે પેલી છોકરી મને કહેશે, માને થોડુંક ડર લાગતું હોય ને એ હોય, છોકરી કે Okay. યસ ડોક્ટર, કે મારા ક્લાસમાં બીજી પણ મને છોકરીઓએ કીધું છે કે અમે પીરિયડ્સમાં થઈ રહ્યા જી. છે. યંગર જનરેશન એ મેચ્યોર વધારે જલ્દી થાય છે. એ લોકો પાસે એક્સપોઝર છે, ઇન્ટરનેટનો, ફોનનો એક્સપોઝર છે, જેથી એ લોકો નોલેજ એસિમ્યુલેટ કરે છે. આપણું કામ એઝ પેરેન્ટ્સ એન્ડ એઝ ડોક્ટર્સ ઇઝ કે આ નોલેજ એ એસિમ્યુલેટ કરે છે એને આપણે ફિલ્ટર કરવું પડે. કારણ કે તમે જે નેટ પરથી નોલેજ લો છો એ ખરાબ, આઈ મીન ફોલ્સ નોલેજ અને ટ્રુ નોલેજ એ છે. તો એને ફિલ્ટર કરો કે આ ગલત છે, આ સાચું છે. પણ ક્યાંક ને ક્યાંક એક માની પણ ભૂમિકા જે હોય છે એ ભજવવી પડે છે, ભલે કેટલું પણ એક્સપોઝર થઈ ગયું હોય પણ ડેફિનેટલી એક માની ભૂમિકા એને ભજવવી પડે. તમે વાત કરી આઈવીએફ અને ફર્ટિલિટી ટ્રીટમેન્ટની પર. આઈવીએફ અને ફર્ટિલિટી ટ્રીટમેન્ટ જે છે એ અંગે આજે પણ લોકોમાં ઘણા બધા મિથ્સ છે, મિસઅન્ડરસ્ટેન્ડિંગ્સ છે. એ કઈ રીતે આપણે દૂર કરવી જોઈએ? સી, આઈવીએફ ટ્રીટમેન્ટ એ કોઈ પેલું ક્વિક ફિક્સ નથી કે હમણાં છે ઘણા પેશન્ટો આવે, મેડમ 6 મહિનાથી ટ્રાય કરીએ છીએ, અમે તરત આઈવીએફ પર જતા રહીએ. એવું નથી. ઇટ ઇઝ નોટ અ ક્વિક ફિક્સ. હા, જ્યાં તમને જરૂર છે તમે આઈવીએફ પર જાઓ. હવે આઈવીએફ પ્રત્યે છે ને લોકોને 2-3 મિથ્સ છે, મિસકન્સેપ્શન્સ છે કે મેડમ ઇન્જેક્શન્સ બહુ પેઇનફુલ છે, બહુ બધા ઇન્જેક્શન્સ લેવા પડે. હવે ઇન્જેક્શન્સ આર ઇન અ પેન ફોર્મ, એટલે પેનલેસ હોય છે, બહુ પેઇન નથી થતું. આઈવીએફ થી અમારા શરીરને નુકસાન થશે કે મારું વજન વધી જશે. અગેન આવું કશું જ નથી થતું. આઈવીએફમાં ઘણા પેશન્ટો એવું કહે છે કે અમારા એમ્બ્રિયોઝ ચેન્જ થઈ જાય, કે અમારા સ્પર્મ ચેન્જ થઈ જાય. તો આ બધા પણ ડર પેશન્ટોને હોતું હોય છે. સી, હવે કોઈ પણ મેડિકલ પ્રેક્ટિસ છે, રૂલ્સ, એથિક્સ પ્રોપરલી ફોલો થતા હોય છે. હવે એવું નથી કે તમે જે ઈચ્છો એ કરી શકો છો. સો પ્રોપર ડોક્યુમેન્ટેશન હોય. હવે મેડિકો લીગલ એટલા બધા ઇશ્યુઝ હોય છે. સો વી ફોલો એવરીથિંગ. અને કોઈ પણ રેપ્યુટેડ ડોક્ટર હશે, સારા ડોક્ટર હશે, એ પ્રોપર રૂલ્સ ને ફોલો કરશે. એટલે આ બધું હવે પોસિબલ નથી. જેમ તમે વાત કરીને આઈવીએફ અને ઘણા બધા એવા કપલ્સ હોય છે જે ચાઇલ્ડલેસ કપલ હોય છે. આમ તો તમે કેટલા માટે પ્રેરણામૂર્ત છો, તમારા ફિલ્ડમાં પણ હશો. આજે તો હું તમારી સાથે સંપર્કમાં આવી, ઘણું બધું હું પણ શીખી રહી છું. પણ જે ચાઇલ્ડલેસ કપલ્સ છે એને તમે માર્ગદર્શન કેવી રીતે કરશો? કઈ રીતે એ લોકો મનને મજબૂત બનાવે? આ બહુ જ જરૂરી છે. કારણ કે સી, ફર્ટિલિટીની આપણે ટ્રીટમેન્ટ તો આપીએ જ છે, અને બધા ડોક્ટર્સ ફર્ટિલિટી સ્પેશિયલિસ્ટ હોય, અને ટ્રીટમેન્ટ આર વેરી સ્ટેન્ડર્ડાઇઝ, તો આપણે ફોલો કરવાની. પણ યસ, જે તમે વાત કરીને મનને મજબૂત કરે, આ બધા પેશન્ટ્સ છે ને મેન્ટલી થાકી ગયા હોય. શું થાય કે 3 મહિના આ ડોક્ટરને બતાવ્યું, રિઝલ્ટ ના મળ્યું, પછી 3 મહિના બીજા ડોક્ટરને બતાવ્યું, પછી બીજી ફાઇલ કરી. ઘણી વખતે પેશન્ટ અમારી ઓપીડીમાં આવે ને, આટલા 8-10 ફાઇલો આપે, મેડમ અહીંયા આટલું બતાવ્યું છે, એટલે શાંતિથી રિપોર્ટ. એ ફરી ફરીને પણ થાકી ગયા હોય, ઘણા બધા ડોક્ટર્સને કન્સલ્ટ કરીને પણ થાકી ગયા, અને મેન્ટલી થાકી ગયા હોય. સો મારે તેમને, મારા પેશન્ટોને હું એક જ વસ્તુ કહું, સી, ફર્ટિલિટી એ કોઈ ક્વિક ફિક્સ નથી કે આજે તમે મારી પાસે આવો ને કાલે તમે બાળક સાથે જવાના છો. તમે પેશન્સ રાખો, હું પેશન્સ રાખીશ.
તો ફર્ટિલિટીની ટ્રીટમેન્ટમાં 6 મહિનાએ થાય, 12 મહિનામાં પણ થાય. આપણે જી. પ્રોપરલી એનું ઇવેલ્યુએશન કરીએ. મીનવાઇલ તમારું સ્ટ્રેસ, તમારું ફ્રસ્ટ્રેશન, થાક એ બધું તમારે છોડી દેવું. આ બધા પેશન્ટ્સમાં છે ને હું એમને એડવાઇસ કરું, યુ ટ્રાય યોગા, યુ ટ્રાય મેડિટેશન, માઇન્ડફુલ બ્રીધિંગ. આ બધી વસ્તુ એમના સ્ટ્રેસને દૂર કરે. અને સ્ટ્રેસ એ એક મોટો બહુ બધા ઘણા બધા પેશન્ટ્સ હોય જેને અનએક્સપ્લેન્ડ ઇન્ફર્ટિલિટી હોય. અનએક્સપ્લેન્ડ ઇન્ફર્ટિલિટી એટલે હસબન્ડ વાઇફ બંને નોર્મલ છે, છતાં બાળક નથી રહેતું. તો અગેન સ્ટ્રેસ એ એક મોટો ભાગ આમાં પ્લે કરતું હોય છે. તો જેવું એમનો સ્ટ્રેસ જાય, હેલ્ધી લાઈફસ્ટાઈલ ઉપર હું વધારે સ્ટ્રેસ કરું આ બધા કપલ્સમાં. સો ઘણી વખતે આ બધી વસ્તુ જી. એમને હેલ્પ કરતી હોય વાત છે. કરીશ હવે તમારી. વર્ષ 2021માં કેન્સરનો લાઈફ ચેન્જિંગ પડકાર તમારી સામે આવ્યો, તમે ફેસ કર્યો. એ વખત એ ડ્યુરેશનમાં તમે કેવી રીતે મજબૂત રહ્યા, મેન્ટલ સ્ટેબિલિટી કઈ રીતે જાળવી? જી. કોવિડનો ફર્સ્ટ વેવ હતો. એ દિવસો અને એ તારીખો મને આમ યાદ હોય. કોવિડનો ફર્સ્ટ વેવ આવ્યો તો આપણે ત્યાં માર્ચ એપ્રિલમાં ઇન્ડિયામાં. બધી નાની નાની હોસ્પિટલો બંધ થઈ ગઈ હતી. મારી પણ 2 હોસ્પિટલ્સ હતી, એક પાલડી હતી અને એક અહીંયા સાઉથ બોપલ. સો સાઉથ બોપલ આપણે ખબર છે કર્ફ્યુ થઈ ગયું હતું. જયારે ફર્સ્ટ વેવ થયું ને ત્યારે આપણે બધું બંધ થઈ ગયું હતું. લોકો બધા એમના ઘરે જતા રહ્યા હતા, બધા સ્ટાફ મેમ્બર્સ, ડોમેસ્ટિક સ્ટાફ. અમે હોસ્પિટલ પર રહેવાની સગવડ આપેલી હતી, તો મારો સ્ટાફ હતો. ઇનફેક્ટ આજુબાજુ બધા હોસ્પિટલ્સ વાળાના પેશન્ટ્સ પણ મારી પાસે આવતા, કારણ કે ડિલિવરી તો અમારી ચાલુ હતી. સો પ્રેગ્નન્ટ પેશન્ટ્સ અમે લોકો કર્ફ્યુમાં પણ ડિલિવરીઝ કરાવતા હતા. પીપી કિટ પહેરીને પ્રેક્ટિસ કરતા હતા. સો શરૂઆતના ફર્સ્ટ વેવમાં તો બધું કોઈને કંઈ ખબર જ નથી પડતી. એ સમયની વાત હતી. અને મારી બહુ જ પ્રેક્ટિસ ચાલતી હતી. અને ઇનફેક્ટ આઈ હેડ લોટ ઓફ પેશન્ટ્સ બીકોઝ અમારા એરિયામાં મારી એક જ હોસ્પિટલ હતી જે ચાલુ હતી. હવે એ પીપી કિટ પહેરીને પછી ફરી આપણે ઘરે જઈએ બપોરના ટાઈમે, પછી શાવર લઈએ, નાહીએ, આ બધું ચાલતું હતું ફર્સ્ટ વેવમાં. ત્યારે જ મેં સેલ્ફ ડિટેક્શન કર્યું કે મને બ્રેસ્ટમાં લમ્પ છે. અને હું રૂટીન મારી મેમોગ્રાફીઝ કરાવતી હતી, 1.5 વર્ષ પહેલા કરાયેલી જ હતી. પણ પછી જેવું મારું હાથ ગયું ને એટલે મને આઈડિયા આવી ગયું કે ધીસ ઇઝ કેન્સર. સો મેં ત્યાંથી જ મારા ફ્રેન્ડને ફોન કર્યો કે ચલો મેમોગ્રાફી કરાવું છું. બાયોપ્સી માટેના મારા ફ્રેન્ડ્સ જે કલીગ્સ હતા એમને બધાને. ઇનફેક્ટ મેં ખાલી મારા ડ્રાઈવરને કીધું કે ચલ આપણે ગાડી તું કાઢ, આપણે જઈએ. એટલે અને મારા હસબન્ડને કીધું કે હું જાઉં છું મારી મેમોગ્રાફી. હસબન્ડને થયું કે ડોક્ટર પારસને થયું કે આ અચાનક કેમ મેમોગ્રાફી કરાવે છે. અને હું એકલી જઈને મારી મેમોગ્રાફી, બાયોપ્સી બધું પછી સર આયા હતા. બટ ધીસ ઇઝ હાઉ ધ એન્ટાયર. એટલે એ સમયે ડોક્ટરનો માઇન્ડ મારો ટીક કરતો હતો રાધર દેન પેશન્ટ. એઝ અ ડોક્ટર આ સ્ટેપ કરવાનું છે, આ સ્ટેપ કરવાનું છે, આ સ્ટેપ કરવાનું છે. એ ઝટપટ તમને ખ્યાલ આવતો ગયો અને તમે બધું. એક્ઝેક્ટલી. સો એ પેશન્ટ તરીકે હું મારું વિચારતી જ નથી, હું ડોક્ટર તરીકે કે ડોક્ટર પછી આ સ્ટેપ છે, આ સ્ટેપ છે, મારું નેક્સ્ટ સ્ટેપ છે, પેટ સ્કેન છે, આ છે. એટલે બધું ફટફટ કરીને વિધિન 3 days I had undergone the surgery. પછી મારું chemo, radiation, the treatment lasted for almost 11 months. So it was a long, એ કોવિડનો સમય હતો. આખું જે 11 મહિના હતા કોવિડનો જ સમય હતો. એ સમય કોવિડના પ્રોટોકોલ્સ ચાલતા હતા. એ સમય જ બધી સર્જરી, કીમો માટે અમે લોકો જતા હતા. So tough time, but yes, here I am 5 years now. Yes, that's good. That's great. And that really inspire many of the cancer patients also. તમે ટ્રીટમેન્ટની વાત કરી, પણ મનની મક્કમતા કઈ રીતે જાળવી રાખી? શું વિચાર આવતો હતો? હા, હું છે ને આઈ વોઝ ધ સ્ટ્રોંગેસ્ટ ઇન માય ફેમિલી. એટલે એકદમ સ્ટ્રોંગેસ્ટ, કુલેસ્ટ અને પ્રોપરલી બધું પ્લાન. પણ દેર વર મોમેન્ટ્સ ત્યારે સ્પેશિયલી હું પણ આઈ યુઝ ટુ ફીલ ડાઉન. ઘણી વખતે નેગેટિવ વિચાર આવે માઇન્ડમાં. અને એ સમય નોર્મલી છે ને મારા ફેમિલીમાં હું સૌથી સ્ટ્રોંગેસ્ટ અને આગળ પડતી મેનેજમેન્ટમાં એવરીથિંગ. બટ એ જ્યારે હું ડાઉન ગઈ ને ત્યારે મારા હસબન્ડે મને બહુ સપોર્ટ કર્યો. સો ડોક્ટર પારસ વોઝ હિયર. એન્ડ એ સમય મને લાગતું હતું કે
આ એ જ ડોક્ટર પારસ છે જે બેક સીટ લઈ લેતા હતા અને જ્યારે મારી ટ્રીટમેન્ટ આવી ને ત્યારે ફ્રન્ટ સીટ પર આવી ગયા. સો કુદરત કોઈને કોઈને નિમિત્ત બનાવી દે છે મેડમ. યસ. સો એ સમય એમને મને બહુ સવારમાં છે ને અમારે 7 વાગે મારે રેડિયેશનમાં જવાનું હોય ને હું કહું કે ના મારે નથી જવું. સો એ મને ઉભા કરે કે ના આપણે જવાનું જ છે. સો સી હવે મને રિયલાઇઝ થયું, મારા હસબન્ડની વાત કરું કે એ છે ને મને જ્યાં સુધી હું લીડ લઉં મને લેવા દે છે, પણ જ્યારે હું બેકફૂટ પર આવી ને then he came on the front He foot. will be hero. So yeah, so this is the family. Yes, my extended family. મારું એવું માનવું છે, મારા પેશન્ટ્સને પણ હું એવું કહું, કોઈ પણ ક્રોનિક બીમારી હોય, ક્રોનિક બીમારી એટલે લાંબી બીમારી, એ તમારો કેન્સર હોય, સ્ટ્રોકના પેશન્ટ્સ હોય, એમાં છે ને તમારો પરિવાર જે છે, સી રિસોર્સિસ, એક તો વસ્તુ છે રિસોર્સિસની, એક માણસ પાસે પૈસા હોય ટ્રીટમેન્ટના, ઇન્સ્યોરન્સ હોવું જોઈએ તમારી પાસે સારું, સો દેટ તમને કોઈ પણ રિસોર્સનો ક્રંચ ના આવે. આ બધું છતાં એક ફેમિલીનો સપોર્ટ, માણસ થાકી જાય જ્યારે લાંબી બીમારી હોય, તમને 10 મહિના 11 મહિના વર્ષ એ ચલાવવું હોય, તો ફેમિલી સપોર્ટ મેટર્સ અ લોટ. છોકરાઓ હતા મારા, યંગ છોકરાઓ, એ સમય they were around 20 to 23 years. એ લોકો મેડિકલ ફિલ્ડમાં જ છે, ડોક્ટર્સ બની ગયા, MBBS. એમને ખબર છે કેન્સર શું હોય છે. એ હતા મારા ભાઈ, ભાભી, મમ્મી, એ લોકો બધા સુરત છે, પણ એ લોકો આવતા હતા, મારા ભાભી મારી જોડે રહ્યા, શી ગેવ મી ગુડ સપોર્ટ. સો આ જે એક્સટેન્ડેડ સપોર્ટ અને ક્યાંય ને ક્યાંય મારા પેશન્ટોના બ્લેસિંગ્સ મને જે રહ્યા, મારું છે ને કેન્સરની જર્ની એક વખત કંઈક અમદાવાદના ન્યૂઝપેપરમાં આવી ગયું, કંઈક રિપોર્ટિંગમાં કે એવું કંઈક. મને એક કર્ફ્યુના સમયે મારી પાસે એટલા બધા મારા પેશન્ટોના ફોન અને મેસેજીસ આવ્યા કે નહીં મેડમ, અમે એવું વિશ કરીએ છીએ, ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે તમને સાજા થઈ રીતે. સો ક્યાંક એકની કૃપાઓ તમારી સાથે છે, ફેમિલી સપોર્ટ છે. સાચી વાત છે. એ આપણી એક તાકાત, એક શક્તિ, એક એનર્જી બની જાય છે જે આપણને સતત મદદરૂપ બનતી હોય છે. મેડમ, કેન્સર સર્વાઈવર્સને તમે શું સંદેશ આપવા માંગશો? જેમ તમે કીધું કે ફેમિલી સપોર્ટ હોવો બહુ જરૂર છે, એના સિવાય બીજું શું એ લોકો ધ્યાન રાખે? કારણ કે ક્યાંક ને ક્યાંક એ પણ લથડી જતા હશે, મન નિરાશ થઈ જતા હશે, જીવન જીવવાની હિંમત હારી જતા હશે. સી હું ઘણા બધા કેન્સર ડિટેક્ટ પણ કરું છું, મારા પેશન્ટોને ટ્રીટમેન્ટ પણ આપું છું અને એમનું કાઉન્સેલિંગ પણ કરું છું. સૌથી પહેલા જ્યારે કેન્સર શબ્દનો ડાયગ્નોસિસ આવે ને, તો પેશન્ટ્સ રડવાનું ચાલુ કરે અને એક જ પ્રશ્ન અમને પૂછે, મેડમ એસા ક્યું હુઆ, કેમ મને આવું થયું? હું કાયમ એમને કહું કે સી તમને છે કેન્સર, કેમ થયું એના ઉપર ના, હવે આપણે ખબર છે કે કેન્સર છે તો આગળનું વિચારો. હવે શું, કયા સ્ટેપ આપણે લેવા છે, શું પ્રિકોશન રાખી છે? એક્ઝેક્ટલી. ભૂતકાળને તો તમે બદલવાના નથી, પણ પ્રેઝન્ટ ટાઈમ યુ કેન હેવ ઇન યોર હેન્ડ, એટલે એને તમે લો, ટ્રીટમેન્ટ પ્રોપરલી કરો. બીજું બધું જસ્ટ ફોલો ધ ડોક્ટર્સ એડવાઇસ. હવે વી હેવ વેરી ગુડ એક્સપર્ટ્સ ઇન એવરી ફિલ્ડ. તમારાથી તમારે ખાલી એક મેન્ટલ સ્ટ્રેન્થ, તમારા મનને સ્ટ્રોંગ રાખો અને પરસિસ્ટન્સ રાખો. સી એવા દિવસો આવશે જ્યારે કીમો લીધી હોય, તમે યુલ ફીલ ડાઉન, તો પછી 3 દિવસ પછી તમને સારું પણ લાગશે. સો પરસિસ્ટન્સ એ છે. ગુડ તમારું ડાયટ રાખો, લાઇટ એક્ટિવિટીઝ કરો. કેન્સર ડઝન્ટ મીન ધ એન્ડ, કેન્સર ડઝન્ટ મીન કેન્સલ. કેન્સર પણ એક સ્ટેજ, કેન્સરનો ડાયગ્નોસિસ થયો છે, એક ટેમ્પરરી સ્ટેજ છે તમારા લાઈફમાં. આજે મને જો 5 વર્ષ થઈ ગયા, આઈ એમ લીડિંગ અ નોર્મલ લાઈફ. ઘણા બધા આપણે સેલિબ્રિટીને પણ જોતા હોય જે કેન્સરથી ગ્રસિત હોય છે, પણ એ લોકોએ પણ ટ્રીટમેન્ટથી, સારા ડોક્ટર્સ દ્વારા, સારા ટ્રીટમેન્ટ દ્વારા, મેડિટેશન દ્વારા, જેમ તમે પણ એમનો ઉલ્લેખ કર્યો કે મેડિટેશન પણ આપણે આપણી દિનચર્યામાં ઉમેરી જઈએ તો એના પણ પોઝિટિવ રિઝલ્ટ આપણને મળતા હોય છે. આપણું માઇન્ડ ફ્રેશ રહે છે, સ્ટ્રેન્થ મળે છે, એનર્જી મળે છે. જોતા જોઈએ છે, આપણે સાંભળતા જોઈએ છે. તમે અત્યારે નોર્મલ લાઈફ 5 વર્ષ તમે કહો છો, 5 વર્ષથી તમે
અધર નોર્મલ લાઈફ જીવી રહ્યા છો. તો હા, ચોક્કસપણે લોકો જે કેન્સર પેશન્ટ છે એ પણ પોતાના ધ્યાન રાખશે. ભૂતકાળ જેમ તમે કીધું આપણે પરિવર્તન નથી કરી શકતા, પણ ફ્યુચર આપણે કેવું આપણું બનાવવાનું છે એ તો આપણા હાથમાં જ છે. કેન્સરે છે ને ચંદાબેન મને એક વસ્તુ જી. શીખવાડી છે, હા. હું તમને કહું. હું છે ને પહેલા એકદમ વર્કહોલિક હતી. વર્કહોલિક હતી એટલે આમ ગાંડાની જેમ કામ કરું. આઈ મીન ટુ સે માય પ્રેક્ટિસ એન્ડ એવરીથિંગ. તો કેન્સરે મને એક શીખવાડ્યું કે તમે પ્રિવેન્ટ, હા, અને હેલ્થ પ્રત્યે જાગૃતતા. સો દેટ મીન્સ ડાયટ, તમારું પ્રોપર 1 Yes. hour ઓફ એક્સરસાઇઝ ડેલી, અને થર્ડ ઇઝ યોર હેલ્થ સ્ક્રીનિંગ. પહેલા છે ને હું 7 વાગે મારું સવારે કામ ચાલુ કરતી હતી, હવે જી. હું સવારે 9 વાગે કામ ચાલુ કરું. તો રાઈટ. સવારનો ટાઈમ મારા માટે હોય, મારા પોતાના હેલ્થ માટે, મારી મારી ડાયટ માટે. અને એઝ ડોક્ટર્સ ઓલ્સો જે રીતે આગળ આપણે ડિસ્કશન કરતા હતા, આપણો ડાયટ, આપણું લાઈફસ્ટાઈલ, આપણું સ્ટ્રેસ લેવલ્સ, આ બધું આપણા હેલ્થ ને અફેક્ટ કરે છે. સો કેન્સરે મને આ શીખવાડ્યું. મેં એકચ્યુઅલી એઝ પેશન્ટ્સ વી શુડ લર્ન ટુ ટેક કેર બિફોર. કોઈ ઇવેન્ટ થાય એની પહેલા જ આપણે એનું ધ્યાન રાખીને જો આ બધું પ્રોપરલી કરીએ. એક વેટ તમારે છે ને, તમારું ઓપ્ટિમમ વેટ, મહિલાઓમાં છે ને એક વજન ઇઝ અ મોડિફાયેબલ રિસ્ક ફેક્ટર ફોર કેન્સર. આપણને થાય વજન વધે એટલે ખાલી ડાયાબિટીસ આવે, બ્લડ પ્રેશર આવે. આ તમને જાણીને આશ્ચર્ય થશે કે મહિલાઓમાં જે ફેટ હોય ને, ઇટ ઓલ્સો પ્રોડ્યુસીસ ઇસ્ટ્રોજન, અને ઇસ્ટ્રોજન ઇઝ અ રિસ્ક ફેક્ટર ફોર મેની ગાયનેક કેન્સર્સ. તો એટલે મહિલાઓમાં એક્સરસાઇઝ, વેટ એમનો કંટ્રોલ કરવું. 40-50 વર્ષે છે ને મેનોપોઝલ વેટ ગેઇન ને એ બધું વધારે થતું હોય છે. સો થાઇરોઇડના લીધે પણ થાય છે, પણ જેમ તમે કીધું કે ઇટ કેન બી, વી શુડ કીપ ઓન ગોઈંગ ટુ કન્સલ્ટ અવર ડોક્ટર્સ. જેમ તમે કીધું કે હું મેમોગ્રાફી કરાવતી જ હતી, પહેલાથી જ કરાવતી, એટલે તમને બિંગ એઝ અ ડોક્ટર તમે અવેરનેસ હશે, પણ ફટાફટ તમને ખબર પડી ગઈ એટલે તમે થોડી પણ દેર નહીં લગાડી કે ફટાફટ એનું પ્રોસિજર તમે ચાલુ કરી દીધું. એટલે આગળ મેં તમે મારા પેશન્ટની વાત કરી, પેલું જે હમણાં લાસ્ટ વીક આવ્યું હતું, જી. 6 મહિનાથી એને ખબર છે કે એને બ્રેસ્ટમાં ગાંઠ છે, પણ ફેમિલીમાં બધા પ્રોબ્લેમ્સ ના લીધે ડોક્ટર પાસે જ નહીં આવ્યા. જી. એવા તો સો આ આ તો વસ્તુની એક વાત. કેસ તમારી સામે આવ્યો, એટલા તો કેટલા હશે. સો એ વસ્તુની વાત છે કે તમે એક તો તમને કઈ પણ પ્રોબ્લેમ હોય તો ઇમિડિયેટલી ડોક્ટર જી. પાસે જાઓ. જી. તમે પોતાની જાતનું પહેલા ટ્રીટમેન્ટ કરાવો. અને સેકન્ડ ઇઝ પ્રિવેન્ટિવ હેલ્થ ચેકઅપ્સ. અમે લોકો એઝ ડોક્ટર્સ, હવે હું તમને બધાને જી. એવી સલાહ આપું કે જેવું તમે 40 યર્સ ઉપર પહોંચો તો તમને તકલીફ થાય એની પહેલા આપણે જઈને આપણા કેન્સર સ્ક્રીનિંગ જે ટેસ્ટ હોય, જે બ્લડ ટેસ્ટ હોય, એ બધું કરાવીએ. અને એક હેલ્ધી લાઈફસ્ટાઈલ તરફ, ભલે આપણે 25 વર્ષે છે ને વી અબ્યુઝ આર બોડીઝ, આપણે બધું જંક ફૂડ ખાઈએ, પાર્ટીઝ કરીએ, બધું કરીએ, પણ ધ મોમેન્ટ યુ હિટ 45, થોડુંક આપણે છે ને એક મોડરેશન આપણા લાઈફસ્ટાઈલમાં લાવવી પડે. કંટ્રોલ રાખીએ આપણા ડાયટ ઉપર. જે રિક્વાયરમેન્ટ છે, જે ન્યુટ્રિશિયસ ફૂડ છે, જે પ્રોટીનયુક્ત ફૂડ છે, એ આપણે લઈએ. નહીં તો તમે તમારી વાત કરો છો, ડોક્ટર લાઈફ ઇઝ ઓલરેડી બિઝી સ્કેડ્યુલ કેવા હોય છે, હેક્ટિક સ્કેડ્યુલ હોય છે. એમાં ક્યાંક ને ક્યાંક એમરજન્સી આવી જતી હોય, કોઈનો ફોન આવી ગયો, તમે ઘરે પહોંચ્યા હોય હજી, અને પછી પાછા દોડતા હોસ્પિટલ પણ જવું પડતું હોય છે. વી કાન્ટ નો કે કોનો ફોન ક્યારે શું બોલશે. તમે સાનિધ્ય હોસ્પિટલ્સ રન કરો છો, રાઈટ? એ શરૂઆત કેવી રીતે કરી, શું ઇન્સ્પાયર કર્યું તમને? મારે નામ પણ બહુ સરસ છે. સાનિધ્ય, યસ, થેન્ક યુ. એકચ્યુઅલી મારા હસબન્ડ ઇઝ અ સેક્સ્યુઅલ મેડિસિન એક્સપર્ટ. સો અમે મેલ્સ અને ફિમેલ, એટલે દેટ ઇઝ હાઉ ધ નેમ આવ્યું, સાનિધ્ય. અમારી જૂની હોસ્પિટલ પણ હતી, અને એ સાનિધ્યના જ બેનરમાં અમે પછી નવી એક્સપાન્ડ કરીને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ, એમાં ગાયનેક સિવાય બીજા પણ બ્રાન્ચીસ કર્યા. ઓકે. યસ, જેવું નાનપણથી મને હતું કે મારે એક એસ્ટાબ્લિશ ડોક્ટર બનવું છે. સ્ટડીઝ તો કરી લીધા, એસ્ટાબ્લિશ ડોક્ટર. મારા હસબન્ડ કાયમ મને હસે કે
હોસ્પિટલ તારી જ હોસ્પિટલ છે, મારી હોસ્પિટલ જ નથી. સો ધેટ પેશન આઈ હેડ, મતલબ કહેવા મતલબ છે કે મારે હોસ્પિટલ સારી કરવી છે, જ્યાં પેશન્ટ્સને સારું લાગે, ગુડ એમ્બિયન્સ હોય, સારામાં સારા ટોપ નોચ ઇન્સ્ટ્રુમેન્ટ્સ હોય, જ્યાં આપણે પેશન્ટ્સને જસ્ટિસ કરી શકીએ, અને ઓફકોર્સ અમારી આખી ટીમ. સો that was the main idea behind the ડે whole કેર thing. સેન્ટર પણ છે તમારું, એન્ડ અપકમિંગ લેઝર અને કોસ્મેટિક સર્વિસીસ પણ જે તમે વાંચ્યું તમે તમારા રેઝ્યુમેમાં, એના વિશે ઓડિયન્સને જણાવશો? અમે હવે ટૂંક સમયમાં એક જી. નવું ડાયગ્નોસ્ટિક સેન્ટર કરી રહ્યા છે. સો એ ડાયગ્નોસ્ટિક સેન્ટરમાં આઈ વોન્ટેડ ટુ હેવ મેમોગ્રાફીઝ, બિંગ અ કેન્સર સર્વાઈવર. સો અગેન કે મારે પેશન્ટોને ઓફર કરવું છે કેન્સર સ્ક્રીનિંગ્સ. સો એ મારું એક આખું પોર્ટફોલિયો મારે કમ્પ્લીટ કરવું હતું. સો એ છે ડાયગ્નોસ્ટિક સેન્ટર. બીજું, એઝ અ વિમેન સ્પેશિયલિસ્ટ, અગેન મારી પાસે પીસીઓડી ના પેશન્ટ્સ આવે જેમને એક્ને હોય, હેર ગ્રોથ વધારે હોય, મારા ડિલિવરીના પેશન્ટ્સ હોય. હવે જી. હું મારી કેર એક બીજા લેવલ પર લઈ જવા માંગુ છું. સો ડિલિવરી પછી એમને સ્ટ્રેચ માર્ક્સ થઈ ગયા હોય, ચામડી લટકી ગઈ હોય, આવા બધા કેસીસ હોય. ઇવન મિડલ એજડ વિમેનમાં લેક્સિટી ઓફ વજાઇના થઈ જાય, એમ છીંક ખાય એટલે યુરિન લીકેજ થઈ જાય. સો Okay. આ બધા માટે હવે there is a branch called cosmetic gynecology. તો એમાં લેઝર્સ હેલ્પ કરતા હોય છે. સો એટલે મેં આ જે સેન્ટર છે એમાં એસ્થેટિક નું પણ એક ફિલ્ડ રાખી છે. સો તેમાં છોકરીઓને લેઝર હેર રિમૂવલ, જે પીસીઓડી ના પેશન્ટ્સમાં બહુ કોમન હોય છે, સ્ટ્રેચ માર્ક્સ માટે લેઝર્સ, અને જે યુરિન લીકેજ થાય છે એના માટે લેઝર્સ, એ બધાની અમે લોકો સુવિધા ટૂંક સમયમાં મે બી વિધિન અ મંથ એ સેન્ટર ચાલુ થઈ જશે. ઓકે, સો યુ વિલ બી ટેકિંગ કેર ઓફ બોથ ધ સાઇડ્સ, સાનિધ્યમાં પણ અને આ બાજુ પણ. આ સાનિધ્ય છે, અને દેટ ઇઝ સાનિધ્ય ડે કેર એન્ડ એસ્થેટિક્સ. સો ઓલ ધ બેસ્ટ વિશેસ ફ્રોમ માય સેલ્ફ એન્ડ ફ્રોમ આર ટીમ, કે એ જે થેન્ક યુ. લક્ષ્યથી, જે ઇન્ટેન્શનથી તમે ઓપનિંગ કરવા માંગો છો એ પરિપૂર્ણ થાય. વુમેન Thank શુડ you. ટેક ચાર્જ ઓફ ધેર ઓન હેલ્થ. આ વિકલ્પને તમે કઈ રીતે ડિફાઇન કરશો? આપણી પાસે આ વિકલ્પ નથી, Okay. આ એક સ્ટેટમેન્ટ છે, અને આ એક પ્રિન્સિપલ તમે બધા બહેનોને અપનાવવું પડે લાઈફમાં, કે તમે તમારી હેલ્થને તમારા, ઇટ ઇઝ નોટ અ વિકલ્પ. તમે જે વિકલ્પ કીધું, ઇટ્સ નોટ એન ઓપ્શન. યુ હેવ ટુ ટેક ઇટ એઝ અ પ્રિન્સિપલ ઇન યોર લાઈફ, અને તમારા હેલ્થને તમારા હાથમાં લો. તમારા હાથમાં લેશો તો તમે ડોક્ટર પાસે આવશો અને તમારી ટ્રીટમેન્ટ કરાવશો, રાઈટ? સો એક આ મેક ઇટ અ કમ્પલ્શન. મેક ઇટ કમ્પલ્શન. મેક ઇટ કમ્પલ્શન. મેડમ, તમે તો કેટલા બધાના પ્રેરણા સ્ત્રોત છો જ છો, પણ હું એ જાણવા માંગીશ કે હુ ઇઝ યોર ગાઈડિંગ વોઇસ? માર્ગદર્શન આ જર્નીમાં તમને ઘણા બધા માર્ગદર્શક મળ્યા હશે, ઘણા બધા સપોર્ટ કરવા મળ્યા હશે, જેમ ફેમિલીનો તો તમે ઉલ્લેખ કર્યો, પણ હુ ઇઝ યોર ગાઈડિંગ વોઇસ? મારી ગાઈડ વોઇસ એ છે ને, એ મારી એક ઇનર વોઇસ હોય. અંદરથી આજની તારીખમાં, ચંદાબેન, આફ્ટર 30 years of my practice, સપોઝ કઈ પેશન્ટમાં કઈ થઈ જાય ને, મતલબ સમ adverse outcome હોય કે whatever. See, medical science is big, this area. So sometimes હું મારા મનમાં વિચારું, રિટ્રોસ્પેક્શન કરું કે હું એ પેશન્ટને શું બેટર ઓફર કરી શકી હોત, કે મારો ડિસિઝન આ તરફ ગયો હોત કે મારો ડિસિઝન આ તરફ ગયો. હું એક સિમ્પલ દાખલો આપું. કોઈ પેશન્ટને આપણે સિઝેરિયન માટે લીધું હોય કે તારી નોર્મલ ના થાય, મેં સિઝેરિયન કરી દીધું હોય તો પણ મને એ થાય કે એને મેં નોર્મલ કરાઈ હોત, કેવી રીતે કરાઈ હોત, દેટ કાઇન્ડ ઓફ થિંગ. ઇનર વોઇસ હોય છે આપણી. ઘણી વખતે હું કોઈ દુવિધામાં હોઉં તો એક ઇનર વોઇસ ને સાંભળું. હજી મારે ઇનર વોઇસ મને નોન એથિકલ કઈ પણ પ્રેક્ટિસ ના કરવા દે. મારા જનરલ વોર્ડના પેશન્ટ હોય, મેડમ અમારી પાસે આટલા પૈસા છે, મારી પાસે પૈસા જ નથી, જાય, જેટલા પૈસા આપીને જાય. સો એ જે વસ્તુ છે ને, હજી આજના કમર્શિયલ જમાનામાં, અને વી આર ઓલ્સો ઓનિંગ અ બિગ હોસ્પિટલ. સો જેમ જેમ તમારું આજે એના ઓવરહેડ્સ આટલા હોય, એના મેન્ટેનન્સ નો આટલો વી આર સ્પેન્ડ. સો અલ્ટિમેટલી
Yes. એવરીથિંગ ઇઝ નાઉ બિઝનેસ માઇન્ડેડ. મને પણ પૈસા મળે તો જ હું આનું મેન્ટેનન્સ કરી શકું, હોસ્પિટલના સ્ટાફનો સેલેરી આપું. મારા હસબન્ડ તો હંમેશા એ કહે કે તારા તો તું તો કહેશે ને તો બધા પેશન્ટ એમને એમ જતા રહેશે. બટ આઈ ડોન્ટ નો, સમહાઉ પેલું મની માઇન્ડેડનેસ છે ને હજી નથી આવી. સાચી વાત છે. એ હોવી એ- પણ ના જોઈએ. વાત તમારી સાચી છે કે આજકાલની દુનિયામાં બધા ફિલ્ડમાં, નોટ ઓનલી ઇન યોર પ્રોફેશન ઓર મેડિકલ ફિલ્ડ, બટ દરેક ફિલ્ડ ઇટ હેઝ બીકમ પ્રોફેશનલ ઓનલી. મની માઇન્ડેડ. પૈસા હોય તો વાત થાય, નહીં તો ઠીક છે. વોટ ઇઝ યોર સક્સેસ મંત્ર, મેડમ? સક્સેસ મંત્ર બહુ જ સિમ્પલ છે, વેરી સિમ્પલ. જી મહેનત અને જી. પરસિવિયરન્સ, બસ આ બે જ વસ્તુ. હમ. તમે મહેનત કરો અને એ મહેનતને ટકાઈ રાખો. આપણે એક દિવસ બે દિવસ જી. માટેની મહેનત નથી, આખી લાઈફની મહેનત છે. અત્યારે પણ મહેનત કરીએ છીએ. મારા જુનિયર ગાયનેક્સ હોય, મારા જુનિયર ડોક્ટર્સ હોય હોસ્પિટલ પર, હું એમને કહું આજની તારીખમાં હું કોન્ફરન્સીસ અટેન્ડ કરું છું, નવી કોઈ વસ્તુ શીખવા જાઉં છું, નવી ફેલોશિપ્સ કરીએ જી. છીએ. સો લર્નિંગ હેઝ નો એન્ડ, એન્ડ જી. ટુ બી સક્સેસફુલ તમારે હાર્ડ વર્ક અને પરસિવિયરન્સ, બસ આ કરશો તો તમારે કશું જોવાનું જ નથી. નસીબ આજે સારું નથી, કાલે તો સારું આવશે. કરેક્ટ કરેક્ટ. કેટલા લોકો છે ભાગ્યને જ દોષ આપતા હોય છે કે ભાગ્યમાં છે તો થઈ જશે, સફળતા આવી જશે, મળી જશે, બટ દેટ ઇઝ અગેન રોંગ થિંગ. યસ, ડેફિનેટલી એફર્ટ્સ, દેટ ઇઝ ઇમ્પોર્ટન્ટ. અમે સતત મહેનત કરતા રહીએ, અને એ પણ જેમ તમે કીધું પરસિસ્ટન્સ, એમાં કન્સિસ્ટન્સી હોવી બહુ જરૂરી છે. અને સેકન્ડ થિંગ જેમ તમે કીધું લર્નિંગ, એમ નથી કે ચલો બહુ મોટા મુકામ પહોંચી ગયા છે તો લર્નિંગ ના હોવી જોઈએ, કારણ કે ઘણું બધું નવું પણ દરેકના ફિલ્ડમાં આવતું જ હોય છે. ઘણી બધી એવી બીમારીઓ છે જેમ તમે કીધું કે આટલા વર્ષો તમે પ્રેક્ટિસ કર્યા રહ્યા છો, તો પહેલાના જમાનામાં જે બીમારીઓ છે અને અત્યારે જે તમે ફેસ કરી રહ્યા હશો, દેટ માઇટ બી ડિફરન્ટ, દેટ માઇટ બી ન્યૂ ફોર યુ. આપણે કોવિડમાં જોયું, કોવિડ હા, વખતે yes. જોયું, કોવિડ નવી બીમારી હતી. Yes. બધાએ શીખ્યું, અને ફર્સ્ટ વેવ ની ટ્રીટમેન્ટ સેકન્ડ વેવ થી Yes. ડિફરન્ટ, સેકન્ડ વેવ ની થર્ડ વેવ ની ડિફરન્ટ. મારી પાસે પેલા પિક્ચર્સ છે, આખું જી. પીપી કિટ પહેરીને અમે ઓપીડી માં બેસતા હતા. પછી થર્ડ વેવ માં તો ખાલી માસ્ક જ હતું. સો જી, લર્નિંગ correct, very તો correct. ચાલતું જ રહે છે હોલ લાઈફ. ડોક્ટર અર્ચનાની હવે આપણે ઝટપટ રેપિડ રાઉન્ડ ફાયર રમીશું. ઓકે, આઈ વિલ રીડ આઉટ વન ક્વેશ્ચન ફોર યુ, એન્ડ વોટ એવર કમ્સ ફર્સ્ટ ઇન યોર માઇન્ડ, either one word or one sentence. Okay. One medical invention you wish existed. બેબીઝ, Okay. બેબીઝ ઇન્ફર્ટિલિટી હોત જ નહીં. Favorite relaxation therapy. Movies. Very good. Strong woman who inspires you. I made Sonali Bendre as my idol Yeah. during my cancer days. આ એક સિક્રેટ કહું તમને. કોવિડ નો સમય હતો, ઘરે જ હતા, એટલે જ્યારે મને કેન્સર ડાયગ્નોસિસ થયું ને તો હું સોનાલી બેન્દ્રેને મારું આઇડલ બનાવી દીધું. એના બ્લોગ્સ વાંચતી હતી, એનું એ બધું આઈ મીન પિક્ચર્સ જોતી હતી, એન્ડ આઈ કેપ્ટ ઓન રીડિંગ જી. અબાઉટ ઇટ. મેં તમને So, પણ કીધું ને કેટલા that- બધા સેલિબ્રિટીને મેં જોયા છે, ત્યારે મને સોનાલી બેન્દ્રે જ યાદ આવ્યા. હમણાં હિના ખાનનું હતું, એ પણ ઘણું બધું એમનાથી પણ જાણવા અને શીખવા મળ્યું. એમની પોસ્ટ, એ પણ પોસ્ટ. And Sonali Bendre, I used to like her as a heroine also. She was one of my favorite heroines. અને ત્યારે કેન્સરની જર્ની થઈ તો મારા હેરસ્ટાઇલ પણ એમની જેમ ટ્રાય કરું ને આ શું કરતી છે. Yes. One line message, a doctor is important because. Because doctor is your second friend. Okay. If not a doctor, then you would be in I which would be a profession? teacher. Wow, that's great. Favorite festival? Diwali. Okay. Patience કહેતા funniest sentence કોઈ એવું યાદ આવતું હોય? Patience. મેં છે ને અડધો કલાક પેશન્ટને સમજાયું કે આ તને કન્ડિશન છે અને આ સિરિયસ છે અને તને આ બધું થઈ શકે છે, બરાબર છે, તને તારું આટલું બ્લડ પ્રેશર અનકન્ટ્રોલ છે, આટલું સિરિયસ છે. મેડમ, આ સિરિયસ તો નથી ને?
અડધો કલાક બધું સમજાયું કે this can be serious to you or your baby. અને પછી એન્ડમાં મેડમ અચ્છા ઠીક હે ये सब तो ठीक है ना सीरियस तो નથી ને उस वक्त कैसा कैसा हाउ यू फील एट टाइम इतना वी आर नो making them understand कि exactly this is serious but again the same question he is raising. after half an hour અમે હાઈ રિસ્ક કન્સેન્ટ લઈએ કોઈ સિરિયસ પેશન્ટ નો અમે કન્સેન્ટ લીધી હોય અને એને ઓટીમાં લઈ જવાનું હોય તો મેડમ ઠીક હે અમે સાઇન કરીએ છીએ પણ મેડમ પેશન્ટ સિરિયસ તો નથી ને પેશન્ટ સિરિયસ છે અમે તમને જાણ હા. કરાવીએ છીએ મેડમ પેશન્ટ સિરિયસ તો નથી ને એટલે દેટ એક્સેપ્ટન્સ બેઝિકલી અને એ સ્ટ્રેસ જ્યારે એમને હોય ને તો એકને પણ પેશન્ટ હવે હું સપોઝ એમની જગ્યા હોઉં તો એ સ્ટ્રેસ લેવલ્સમાં છે ને સમટાઈમ્સ પેશન્ટ્સ ઓર ધ રિલેટિવ્સ એ એસિમ્યુલેટ ના કરી શકે ઇન્ફોર્મેશનને સાચી વાત છે અને ત્યાં ક્યારેક એવું થાય છે ને જે દિમાગ કોઈ બ્લોક પણ થઈ જાય માણસ આપણે કહીએ છીએ કે સામે આપણે બોલીએ છીએ પણ સામેવાળું બ્રેન એ એક્સેપ્ટ ના કરતું. એક્સેપ્ટ ના કરે. લાસ્ટ ક્વેશ્ચન સોશિયલ મીડિયા boon કે burden? boon boon yes boon મારે તો I take it as a boon. Okay. Thank you very much for this lovely discussion, Dr. અર્ચનાજી. ખૂબ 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 માહિતી આપી તમે, સરસ માહિતી આપી કે મહિલાઓને કઈ રીતે કેવી રીતે પોતાના હેલ્થ વિશે હેલ્થ ઇશ્યુઝને લઈને એ અવેર રહેવા જોઈએ. જે તમે માહિતી આપી ને પીસીઓડીની એ મેન્સ્ટ્રુઅલ ઇશ્યુઝની જે પણ છે એ બહુ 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 ફાયદેમંદ રહેશે અને જે પણ દર્શકો જે પણ ઓડિયન્સ છે એ પણ જ્યારે સાંભળશે જોશે જ્યારે એપિસોડ પબ્લિક થશે મને એવું લાગે છે કે એ પણ ચોક્કસથી તમને ફોલો કરશે. ખૂબ ખૂબ આભાર તમારો. થેન્ક યુ. તો મિત્રો ડોક્ટર અર્ચનાના પ્રેરણાદાયી સફરને જાણ્યા પછી તેમના પ્રેરણાદાયી જીવન ગાથાને સાંભળ્યા પછી એક વાત તો સમજાય કે ડોક્ટર ફક્ત આપણું મન તો સારું કરે જ છે પણ સાથે સાથે આપણા તનને આશાને અને ભવિષ્યને પણ સારું કરે છે. પોતે કેન્સર સર્વાઈવર હોવા છતાં પણ આજે પણ એ જ સ્મિત એ જ એનર્જી એ જ પેશન સાથે સતત રાત દિવસ કામ કરી રહ્યા છે અને અનેકોના જીવનમાં પ્રકાશ ફેલાવી રહ્યા છે અને ખરેખર એ જ સાચી હર્ષવેરની વ્યાખ્યા છે. મળીશું મિત્રો ફરીથી એક નવા એપિસોડમાં એક નવી પર્સનાલિટી સાથે. પણ તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો તમે તમારા મિત્રો સાથે રિલેટિવ સાથે કલીગ સાથે શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો.